નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું. નમસ્કાર મિત્રો, ઓનલી યોજના યુટ્યુબ ચેનલમાં આપ સૌ મિત્રોનું સ્વાગત છે. આજે તારીખ 20 સપ્ટેમ્બર 2022. આજના સવારના મહત્ત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતના કયા વિસ્તારમાં કેવો વરસાદ જોવા મળશે તેમજ આગામી સમયમાં 22, 23 અને 24, 25 તારીખમાં ગુજરાતમાં ભારે વરસાદનો રાઉન્ડ ફરી વખત આવી રહ્યો છે. મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાતનું ચિત્ર સ્પષ્ટ થઈ ચૂક્યું છે. તો સંપૂર્ણ અપડેટ મેળવીએ. ચેનલમાં નવા હોવ તો સબસ્ક્રાઈબ કરી લેજો. અને આગામી નવરાત્રિમાં વરસાદને લઈ હવામાન વિભાગનું અપડેટ કે જેમાં કોઈ ભારે વરસાદની સંભાવના નથી, માત્ર હળવા મધ્યમ વરસાદી ઝાપટા વરસી શકે છે. ખેલૈયાઓ માટે ખુશીના સમાચાર. તેમજ ઓક્ટોબર-નવેમ્બરમાં નવરાત્રિ પછી વાવાઝોડાની શક્યતાઓ કોઈપણ અરબી સમુદ્ર હોય કે બંગાળની ખાડી હોય, બેમાંથી એક જગ્યાએ સાયક્લોનિક સિસ્ટમ બનશે અને ગુજરાત તરફ આવશે તો માવઠારૂપી વાવાઝોડા સાથે વરસાદ પડશે. બાકી ચોમાસાની વિદાયની ઘંટડી વાગી રહી છે. આ મહિનાના એન્ડમાં ચોમાસું વિદાય લે તેવી શક્યતાઓ છે. 5 ઓક્ટોબર પછી ચોમાસું વિધિવત રીતે વિદાય લઈ લેશે. અત્યારના સમયની અપડેટ જોઈએ તો અત્યારે સવારના 8-9 વાગ્યાના ગાળા સુધી સુરત, બારડોલી, નવસારી, બીલીમોરા, વલસાડ, વાંસદા તેમજ ભવનાથ, અંબોશી, વાપી, કપરાડા આજુબાજુના આ વિસ્તારોમાં વરસાદી માહોલ હળવાથી મધ્યમ વરસાદી ઝાપટા જોવા મળી શકે છે. જોઈએ આજે બપોર પછીના સમયની અપડેટ, જેમાં ગુજરાતના કેટલાક વિસ્તારોમાં છૂટાછવાયા ઝાપટા પડશે. સુરેન્દ્રનગર આજુબાજુ તેમજ જૂનાગઢ, ગીર સોમનાથના કેટલાક પંથકમાં હળવા વરસાદી ઝાપટા વરસી શકે છે. દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો બીલીમોરા, વલસાડ, ભવનાથ, અંબોશી, સાપુતારા, ડાંગ તેમજ કપરાડા આજુબાજુના જે વિસ્તારો છે જેમાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતા દક્ષિણ ગુજરાતમાં રહેલી છે. હવે મિત્રો 22 તારીખમાં જોઈએ તો સૌરાષ્ટ્રમાં ગીર સોમનાથ, જૂનાગઢ આજુબાજુ તેમજ દક્ષિણ ગુજરાતમાં સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપીમાં હળવા ઝાપટાની શક્યતાઓ જોવા મળે છે. હવે મિત્રો આપણે વાત કરીએ આગામી 22 તારીખ પછી જે બંગાળની ખાડીમાંથી બનેલું લો પ્રેશર મધ્યપ્રદેશ આજુબાજુ પહોંચશે, એટલે ગુજરાતમાં વરસાદી માહોલ જોવા મળી શકે. ગોધરા, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા તેમજ દક્ષિણ ગુજરાતમાં સુરત, તાપી, ડાંગ, વલસાડ, નવસારી આજુબાજુ વરસાદની શક્યતા વહેલી સવારથી થઈ જશે. તેમજ જોઈએ 23 તારીખની સંપૂર્ણ અપડેટ. બપોર પછીના સમયની અપડેટ જોઈએ તો વરસાદની માત્રામાં વધારો થશે. બપોર પછીના સમયની અપડેટ જોઈએ જેમાં ઉત્તર ગુજરાતમાં આબુ રોડ, ખેડબ્રહ્મા, ડુંગરપુર, મહીસાગર, ગોધરા, દાહોદ આજુબાજુના તમામ વિસ્તારો, જેમાં પીપલોદ હોય, ચાંપાનેર હોય, ડાકોર હોય, કપડવંજ હોય, બાલાસિનોર હોય તેમજ વડોદરા, બોડેલી, છોટાઉદેપુર, આણંદ, બોરસદ, તારાપુર, ખંભાત. દક્ષિણ ગુજરાતમાં જંબુસર, કરજણ, દહેજ, ભરૂચ તેમજ ડેડિયાપાડા, ઉમરપાડા, સુરત, બારડોલી, તાપી, નવસારી અને ડાંગ જિલ્લો, જેમાં વાંસદા, ભવનાથ, અંબોશી, કપરાડા, સાપુતારા, ડાંગ આ બધા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળશે. 24 તારીખની અપડેટ જોઈએ. 24 તારીખમાં વહેલી સવારના સમયે મહેસાણા, હિંમતનગર, ડુંગરપુર, ખેડબ્રહ્મા, આબુ રોડ તેમજ અમદાવાદ, ગાંધીનગર, ધોળકા, નડિયાદ, ખેડા, આણંદ, મહીસાગર, ગોધરા, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, અમોદ, ભરૂચ તેમજ રાજપીપળા, ભરૂચ, સુરત આજુબાજુ ભારે વરસાદ. વલસાડ, તાપી, નવસારી અને ડાંગ જિલ્લામાં ભારે વરસાદ જોવા મળશે. તો સૌરાષ્ટ્રના વિસ્તારો જોઈએ તો દરિયા કિનારાના જે વિસ્તારો છે, બરવાળા, ભાવનગર, સોનગઢ, ખડસલિયા તેમજ તળાજા, મહુવા, રાજુલા અને ઉના સુધીના વિસ્તારમાં વરસાદ જોવા મળશે. બપોર પછીના સમયની અપડેટ જોઈએ. 24 તારીખમાં આબુ રોડ, ખેડબ્રહ્મા, ડુંગરપુર, હિંમતનગર તેમજ અમદાવાદ, ગાંધીનગર, ધોળકા, નડિયાદ, મહીસાગર, ગોધરા, દાહોદ
તેમજ છોટાઉદેપુર, સુરત, તાપી, વલસાડ, નવસારી, ભરૂચ, ડાંગમાં ભારે વરસાદ જોવા મળી શકે છે. ગુજરાતમાં ખાસ કરીને મહીસાગર, દાહોદ, ગોધરા, નડિયાદ, અમદાવાદ, ગાંધીનગર, ડુંગરપુર, ખેડબ્રહ્મા, આબુ રોડ, વડોદરા, અમોદ, ભરૂચ, રાજપીપળા, છોટાઉદેપુર તેમજ તાપી, સુરત, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં વરસાદી માહોલ યથાવત રહેશે. ખાસ કરીને મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ભારે વરસાદની સંભાવના રહેલી છે. તો આ 25 તારીખની અપડેટ છે. 25 તારીખમાં ગ્વાલિયર આજુબાજુ અને જોધપુર આજુબાજુ લો પ્રેશર સિસ્ટમ એરિયા સક્રિય છે, જેના કારણે ગુજરાતમાં ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં અને મધ્ય ગુજરાત તેમજ ઉત્તર ગુજરાતમાં વરસાદી માહોલ જોવા મળશે. હવે મિત્રો જોઈએ આગામી 10 દિવસમાં ગુજરાતના કયા વિસ્તારમાં કેટલો વરસાદ પડી શકે છે. સુરત જિલ્લાની વાત કરીએ તો 81 mm, તાપી 104, ડાંગમાં 97, વલસાડમાં 65 mm વરસાદ. તો આગળ જોઈએ તો વડોદરા આજુબાજુના જે વિસ્તારો છે તેમાં 62, દાહોદમાં 103 તેમજ ગોધરામાં 85, મહીસાગર આજુબાજુ 81, હિંમતનગર 18, ડુંગરપુર 73, અમદાવાદ, ગાંધીનગરમાં 18 mm, આબુ રોડ, ખેડબ્રહ્મા 40 mm વરસાદની શક્યતા છે. સૌરાષ્ટ્રમાં ભાવનગર જિલ્લામાં વાત કરીએ તો 7 mm, અલંગ, તળાજામાં 12 mm વરસાદ જોવા મળશે. જૂનાગઢ આજુબાજુના જે વિસ્તારો છે તેમાં 7 થી 10 mm વરસાદ જોવા મળી શકે છે.